સબસ્ક્રાઇબ કરો ગામઠી કિચનને ને બેલ આઇકોન દબાવો લેટેસ્ટ કુકિંગ વિડીયો જોવા માટે। નમસ્તે ફ્રેન્ડ્સ, ગામઠી કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે। આજે આપણે લીલી મકાઈ સ્ટોર કરશું, તો આ મકાઈને સ્ટોર કેવી રીતના કરવી તે જોઈ લઈએ। લીલી મકાઈને સ્ટોર કરવા માટે મેં 1 કિલો મકાઈ લીધી છે। તેના બધા જ સરસ દાણા કાઢી લીધા છે। હવે એક પ્રેશર કુકરમાં મેં થોડુંક ગરમ પાણી કરી લીધું છે, તેમાં આપણે બોઇલ કરી લેશું। 2 ગ્લાસ જેટલું પાણી લીધું છે। અડધીથી પોણી ચમચી જેટલું મીઠું લેશું, અડધી ચમચી ખાંડ અને થોડાક બેકિંગ સોડા એટલે કે ખાવાનો સોડા લેશું અને ઢાંકણ બંધ કરી અને 4 થી 5 વિસલ આવવા દેશું। 5 વિસલ થઈ ગઈ છે તો આપણે ચેક કરી લેશું। વાવ, કેટલો મસ્ત કલર આવ્યો છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ। કેટલી સરસ મકાઈ આપણી બફાઈ ગઈ છે અને કલર પણ મસ્ત આવ્યો છે। આપણે ચેક કરી લઈએ। હવે આપણે તેને એક કાણાવાળા બાઉલમાં કાઢી લેશું, જેથી કરીને બધું જ પાણી નીતરી જાય અને પછી ઠંડી થઈ જાય એટલે આપણે એને ઝીપલોક બેગમાં ભરી લેશું। અત્યારે વિન્ટરમાં મકાઈ ખૂબ જ સરસ મળતી હોય છે, તો આ રીતના આપણે સ્ટોર કરી લેવી જોઈએ। તો અવનવી રેસીપી બનાવતી વખતે મકાઈની જરૂર પડે ત્યારે થોડી થોડી કાઢી શકાય। મકાઈ આપણી સરસ ઠંડી થઈ ગઈ છે, તેને એક ઝીપલોક બેગમાં ભરી લેશું। ફ્રેન્ડ્સ, મકાઈ આપણી તૈયાર છે, આને ફ્રીઝરમાં મૂકી દેશું। તો તમે મકાઈ સ્ટોર કેવી રીતના કરો છો તે કોમેન્ટ કરીને ચોક્કસ કહેજો। વિડીયો સારો લાગે તો લાઈક ને શેર કરજો। ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન દબાવજો। આવજો ફ્રેન્ડ્સ।